नमस्कार विद्यार्थी मित्रों, हूँ टंडेल सोनल, अश्वमेघ विद्यालय पारडी। तो मित्रों, आज आप धोरण पांच में पर्यावरण आसपास में अभ्यास करीशू। तो मित्रों, प्रकरण चार कैरियो बारे मस एम अपने अही सुधी चर्चा करी थी। हवे आप आग जोशू दादीए ब्रेड पाछी आपी दीधी। तो जो ये कि हर्षना दादी बजार में ब्रेड लेवा गया। हर्षना दादी बजार में ब्रेड लेवा माटे जाए छे। दुकान में खूबज भीड़ हती अने दुकान में खूब भीड़ होय छे। दुकान ब्रेडनु पैकेट लीधु, दुकान में जई ब्रेडनु पैकेट ले छे अने दादी ने आप्यु। तेमणे पैकेट ने जोयु अने तरत ज आपी दीधु। तो दादी पैकेट ने जोई ने तरत ज आपी दे छे। तो मित्रों, आपणे जोईशुं आपेला ब्रेडना पैकेटना चित्रने जुओ अने अनुमान करो कि दादीए ते केम पाछू आपी दीधु हशे। तो दादीए जोयु हशे के पैकेट पर वापरवानी तारीख वीती गई हती, तेथी पैकेट पाछू आपी दीधु। तो मित्रों, आपणे कई पण चीज वस्तुओ लईए अथवा अहीं ब्रेडनु पैकेट आपणे लईए तो आपणने एमां तारीख एटले के जे वीतवानी तारीख एक्सपायरी डेट आपणने जोवा मळे छे। तो आपणे मित्रों, तमे पण कोई पण वस्तु लेवा माटे जाओ तो तमारे अहीं खास ध्यान राखवानुं रहेशे कि एनी वीतवानी जे डेट एटले के तारीख छे ए कई छे ए तमारे जोवानुं होय छे, जेना कारणे आपणे बगड़ेली वस्तु न लई शकीए। तो दादीए केम आपी दीधी हशे पाछी, कारण कि एमां जे वापरवानी तारीख हती ए वीती गई हती। तेमने केवी रीते खबर पड़ी कि ब्रेड बगड़ेली छे? तो दादीने कई रीते खबर पड़े छे कि ब्रेड बगड़ेली छे? तो दादीए ब्रेड पर पैक कर्यानी तारीख अने वापरवानी तारीख जोई। तो मित्रों, आपणे कीधुं ए रीते कि कोईपण चीज वस्तुमां के बनावेली तारीख एटले के पैक कर्यानी तारीख अने वापरवानी तारीख आपणे जोई शकीए छीए। तेमां वापरवानी तारीख पूरी थई गई हती। वळी ब्रेडना पैकेट उपर लीला डाग अहीं मित्रों आपणे जोई शकीए छे। लीला डाग हता, ते कड़क थई गई हती। आ बधुं जोईने दादीने खबर पड़ी कि ब्रेड बगड़ेली छे, एना कारणे दादीए ब्रेडनुं पैकेट पाछू आपी दीधुं। आगळ जोईशुं मित्रों, शोधी काढो। बे त्रण खोराकना पैकेटने सावचेतीपूर्वक जुओ। पैकेट पर लखेली विगत परथी आपणे शुं जाणी शकीए छीए? तो पैकेट पर लखेली विगत परथी मित्रों आपणे शुं जाणी शकीए छीए? तो पैकेट पर लखेली विगत परथी आपणे जाणी शकीए कि पहेलुं तो पैकेटमां रहेली वस्तु के पदार्थ क्यारे बनावामां आवेली छे तेनी तारीख अने वर्ष आपणे जोई शकीए छीए। त्यारबाद वस्तुनी किंमत पण पैकेट पर लखवामां आवेली होय छे। बीजू जोईए तो पैकेटनी वस्तु के पदार्थनो क्यां सुधी उपयोग करी शकाय तेनी तारीख अने वर्ष पण लखेलू होय छे। पैकेट पर वस्तु के पदार्थना वजननी विगत पण दर्शावामां आवेली होय छे। पैकेटनी वस्तु के पदार्थ बनावा माटे कई वस्तुओनो उपयोग थयो छे एनी विगत पण दर्शावामां आवी હોય છે, માટે આપણે કહી શકીએ છીએ કે પેકેટ પર લખેલી વિગત પરથી ઘણું બધું જાણી શકાય છે. જ્યારે તમે બજારમાંથી કંઈ ખરીદો છો ત્યારે પેકેટ પર તમારે શું શું વાંચવું જોઈએ? તો મિત્રો, તમે જ્યારે પણ બજારમાંથી કંઈ પણ ખરીદો છો ત્યારે શું શું જોવું જોઈએ તમને? તો આપણે જે કીધું કે પેકેટની વસ્તુ ક્યારે બની છે તેની તારીખ, માસ અને વર્ષ જોવું જોઈએ, વસ્તુની કિંમત જોવી જોઈએ, વસ્તુનું કુલ વજન કેટલું છે એ જોવું જોઈએ, વસ્તુ ક્યાં સુધી વાપરી શકાય છે એની તારીખ કે માસ આપણે જોઈ શકીએ છીએ,
वस्तु कया कया पदार्थों नी बनेली छे एटले कया कया घटकों नी बनेली छे एनी विगत पण जाणी शकीए छे। त्यारबाद उत्पादक, एनो उत्पादक तथा ब्रेड ब्रांड, एनी जे ब्रांड होय छे एनुं नाम पण आपणे जाणी शकीए छीए। हवे मित्रो आपणे आगळ जोईशुं खोराक केवी रीते बगड़े छे, खोराक कई रीते बगड़े छे। आखो वर्ग आ प्रयोग करी शके छे। तो मित्रों आ प्रयोग करवानो छे, ब्रेड अथवा रोटलीनो टुकड़ो लो, तेना पर थोड़ा पानी ना टीपा छाटो। ब्रेड अथवा तो रोटलीनो टुकड़ो लेवानो छे अने एना पर पानी छाटवानो छे अने तेने डब्बा में मूको। पानी नाखी एने सेमा मूकवानुं छे तो डब्बा में मूकवानुं छे अने डब्बाने बंद करो। જ્યાં સુધી તમને બદલાવ જોવા ન મળે, જ્યાં સુધી બદલાવ જોવા ન મળે ત્યાં સુધી રોજ બ્રેડ અથવા રોટલી જોતા રહો। તો મિત્રો જે આપણે રોટલી અથવા બ્રેડ મૂકી છે એના પર પાણી છાટ્યું છે અને એના પર ગરમ ડબ્બામાં એટલે કે ડબ્બામાં મૂકી છે, તો જ્યાં સુધી આપણને બદલાવ ન જોવા મળે ત્યાં સુધી એને જોતા રહેવાનું છે। આ કોષ્ટક ચાર્ટ પેપર પર બનાવો અને વર્ગખંડમાં મૂકો। દરરોજ બદલાવ જોયા પછી કોષ્ટકમાં નોંધો। તો મિત્રો આ રીતે ખોરાક કઈ રીતે બગડે છે એનું કે કોષ્ટક બનાવવાનું હોય છે, તો આપણે એમાં કહી શકીએ છીએ કે અડીને, તો અડીને જે આપ્યું છે તો આપણને અડવાથી કેવું લાગે છે તે અહીં લખવાનું રહેશે। જેમ કે મુલાયમ અને પોચું લાગતું હોય તો આપણે અહીં મુલાયમ અને પોચું લખવાનું રહે છે। તો સૂંઘીને, સૂંઘીને કેવું લાગે છે તો આપણને જેવું લાગતું હોય એવું આપણું અવલોકન અહીં લખવાનું રહે છે। આપણે અહીં લખ્યું કે મુલાયમ, આપણે પહેલાંમાં લખીએ કે મુલાયમ, જો મુલાયમ લાગે તો સૂંઘવાથી કેવું અવલોકન થાય છે, તો સૂંઘવાથી આપણને સામાન્ય લાગે છે કે કંઈ સુગંધ એમાંથી આવતી નથી અથવા ગંધ આવતી નથી। બિલોરી કાચની મદદથી જોઈને, તો એમાં પણ પરિવર્તન જોવા મળતો નથી। જો જોવા મળે, જો પહેલાં આપણે રોટલી કે બ્રેડને મૂકીએ તો પ્રથમવાર આપણને કંઈક જોવા મળતું નથી, માટે કોઈ પરિવર્તન નહીં। અને રંગ પરથી પણ જો સૌપ્રથમમાં આપણે જોઈએ તો રંગ પણ કોઈ પરિવર્તન જોવા મળતો નથી। ત્યારબાદ આપણે બીજું અવલોકન કરીએ અડીને, તો શું કરી શકીએ છીએ, તો વચ્ચેથી પોચી અને કિનારીઓ થોડી કડક। ત્યારબાદનું આપણે કરીએ બીજી વારમાં, તો વચ્ચેથી થોડી પોચી લાગશે અને કિનારીઓ કડક લાગશે જે અહીં લખવાનું રહેશે। ત્યારબાદ સૂંઘવાથી શું અવલોકન થાય છે, તો સામાન્યથી થોડો ફેરફાર, કે બીજી વારમાં જોઈએ તો આપણને સામાન્યથી થોડો ફેરફાર બીજી વારમાં જોવા મળે છે। ત્યારબાદ ત્રીજી વખત બિલોરી કાચની મદદથી જોઈશું તો કિનારીઓમાં થોડો બદલાવ જોવા મળશે। તો મિત્રો આ તમે કે અવલોકનો દ્વારા જ તમને અહીં જોવા મળશે, રંગમાં પણ સામાન્ય ફેરફાર થશે, રંગમાં શું થશે, સામાન્ય ફેરફાર થશે। તો આ રીતે મિત્રો તમારે બ્રેડ અથવા રોટલીનો ટુકડો લઈ એને અડીને, સૂંઘીને, બિલોડી કાચની મદદથી જોઈને અને રંગ પરથી અવલોકન કરવાનું રહેશે અને આ કોષ્ટક પૂર્ણ કરવાનું રહેશે। આપણે અહીં દર્શાવ્યું કે પહેલી વારનું અવલોકન જે અહીં લખ્યું છે, બીજી વારનું જણાવ્યું છે, એ રીતે તમારે અવલોકન દ્વારા આ કોષ્ટક પૂર્ણ કરવાનું રહેશે। તો મિત્રો આ બદલાવ માટેના કારણો શોધી કાઢો, બ્રેડ પર ફૂગ ક્યાંથી આવે? તો મિત્રો આપણે જોઈએ કે છેલ્લે સુધી જોઈએ તો બ્રેડ પર ફૂગ આપણને જોવા મળે છે, એટલે કે બદામી રંગ ઘણા બધા ભાગોમાં સફેદ થયેલો તમને જોવા મળશે। તો આ બદલાવના કારણો શું છે, તો આપણે કહી શકીએ છીએ કે બ્રેડ પર ફૂગ લાગવાથી બ્રેડ બગડે છે, બ્રેડ પર શું લાગે છે, ફૂગ લાગવાથી બ્રેડ બગડે છે। ત્યારબાદ બ્રેડ પર બદલાવ તેના બગડી જવાથી આવ્યો, બ્રેડ બગડી જાય છે એટલે બદલાવ આવે છે। 5-6 દિવસ સુધી બ્રેડ ડબ્બામાં બંધ હોય ત્યારે ભેજવાળા વાતાવરણને લીધે હવામાનમાંના ફૂગના બીજાણુ બ્રેડ પર સ્થાયી થઈ ઝડપથી વૃદ્ધિ પામે છે। તો આપણે આ રીતે કારણો દર્શાવી શકીએ છીએ। જુદા જુદા પ્રકારના ખોરાક,
अलग अलग कारणों थी बगड़े छे। कोई खोराक जल्दी बगड़े छे, जारे अमुक खोराक लांबा समय सुधी रहे छे। एवी ऋतुओ अने परिस्थितिनी यादी बनाओ जेमां खोराक जल्दी बगड़े छे। तो मित्रों, खोराक गर्मी अने वरसादनी ऋतुमां आपणे कीधुं तेम जल्दी बगड़े छे। तो उनाळामां दूध जल्दी बगड़े छे, वड़ी तेने सारी रीते गरम करवामां न आवे तो पण ए जल्दी बगड़ी जाय छे। भोजनने ढांकीने तेमज ठंडकमां न राखवामां आवे तो ए जल्दी बगड़े छे। लीला शाकभाजीने फ्रीजमां राखवाने बदले गरम तापमानमां राखवाथी जल्दी बगड़े छे। आपणे जल्दी कई रीते बगड़े छे ए आपणे जाणવાનું છે। તેમજ અથાણું ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં જલ્દી બગડી જાય છે। અનાજ અને કઠોળ ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં જલ્દી બગડે છે। તો આ રીતે આપણે અહીં જલ્દી બગડવાના કારણો લખી શકીએ છીએ। આગળ જોઈશું મિત્રો, નીચે કેટલા ખોરાકના ઉદાહરણો આપેલા છે અને થોડી સાદી પદ્ધતિઓ આપી છે જેનાથી એક બે દિવસ સારા રહી શકે, સાચા જોડકા જોડો। તો મિત્રો, સૌ પ્રથમ આપ્યું છે દૂધ। તો દૂધમાં મિત્રો શું આવશે, અહીં પદ્ધતિ આપી છે। તો દૂધને આપણે શું કરી શકીએ છીએ, તો દૂધને આપણે ઉકાળવું, એટલે દૂધને ઉકાળી શકીએ છીએ। બીજું છે ભાત। તો ભાતને કઈ પદ્ધતિ દ્વારા ભાત થાય છે, તો વાટકામાં મૂકો અને વાટકો પાણી ભરેલા વાસણમાં રાખો। ત્યારબાદ લીલા ધાણા, ત્યારબાદ શું છે લીલા ધાણા, તો ભીનાશવાળા કાપડમાં વીંટાળીને રાખો। લીલા ધાણાને ભીનાશવાળા કાપડમાં વીંટાળીને રાખવામાં આવે છે। ડુંગળી લસણ, તો ડુંગળી અને લસણ તેને સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખો। તો આ રીતે પણ આપણે જોડકાઓ જોડી શકીએ છીએ। તો મિત્રો, અહીં આપણે જે પ્રશ્નોની ચર્ચા કરી એ પ્રશ્ન તમારે તમારી નોટબુકમાં લખવાના રહેશે। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।